નમસ્કાર મિત્રો. તો હવે નવું ચેપ્ટર છે કંપની એકાઉન્ટ્સ. એ ચેપ્ટરને આપણે 3 પાર્ટ્સમાં વહેંચશું. એક તો બેઝિક્સ ઓફ કંપની, જેમાં કંપનીની ડેફિનેશન, એના કેરેક્ટરિસ્ટિક્સ એટલે કે એના લક્ષણો, અને જેને કહી શકાય કે કંપનીની બેલેન્સ શીટ, શેડ્યુલ 3 ફોર્મ ઓફ બેલેન્સ શીટ. પહેલું એક ચેપ્ટર એ રહેશે બેઝિક્સ ઓફ કંપની. બીજું રહેશે ઇસ્યુ ઓફ શેર્સ, જેની અંદર આપણે ઇસ્યુ, ફોરફીચર, રીઇસ્યુ, પ્રોરેટા અલોટમેન્ટ એ બધું કરીશું. અને ત્રીજું ચેપ્ટર જે છે એ આપણું રહેશે એકાઉન્ટિંગ ફોર ડિબેન્ચર્સ. તો 3 પાર્ટમાં આખું કંપની એકાઉન્ટ્સ. ઓન એન એવરેજ તમારા 12th નું રિપીટેશન છે. નવું કશું એમાં છે નહીં. It is basically you have already calculated these questions and everything in your 12th standard. Now let's start first of all with the basics of company. On the screen you will find one particular slide. Just a minute. Human is never satisfied. આ તમને ખ્યાલ જ હશે. હમણાં લોકડાઉનની વાત નથી હો. અત્યારે તો ન ગમતું હોય તો પણ સેટિસ્ફાઈ રહેવું હોય છે, પણ બેઝિકલી હ્યુમન નીડ્સ કેન નેવર બી ફુલફિલ્ડ. હ્યુમન ઇઝ નેવર સેટિસ્ફાઈડ. આ તમે ઇકોનોમિક્સમાં પણ ઘણી વાર આ વસ્તુ સાંભળો, તમને ખ્યાલ છે અથવા તો ભણો છો કે માણસની જે જરૂરિયાતો છે, હ્યુમન નીડ્સ આર અનલિમિટેડ. It's not like that need we cannot fulfill. We can fulfill such needs, but then again it will rise. પાછું થોડા સમય પછી એ જરૂરિયાતો ઊભી થાય છે. બીજું, એક જરૂરિયાત પૂરી કરી, when we complete one particular need or desire, there is another step. જેમ તમને બધાને અત્યારે પૂછવામાં આવે કે આમ barely needed શું એમ તમારું ગોલ, તો અત્યારે શું બોલો છો? એકવાર આમ સીએ થઈ જઈએ બસ, બીજું હું કાંઈ ન માંગુ. પછી સીએ થશો ને પછી then there will be another need or requirement કે સર હવે જોબ સારી મળી જાય. આપણે અહીંયા કાઠિયાવાડમાં જોબ મળતી નથી, જોબ લાગે આપણને, મળે નહીં. એટલે તરત તમારી બીજી નીડ શું હોય કે સરકાર અમને જોબ મળે અથવા તો સારી પ્રેક્ટિસ અમારી ડેવલપ થઈ જાય. એ પછી વળી એમાં ઇન્ક્રીમેન્ટ, then our social life, and you can say that there are various. Human is never satisfied. So as human needs are, the never ending human desire to grow and grow further has given rise to the expansion of business activities. Now just understand, આ રિક્વાયરમેન્ટ એટલી છે, વસ્તુઓની છે, બરાબર છે, જુદા જુદા સ્થળ ઉપર જવાની છે, જુદી જુદી વસ્તુઓ મેળવવાની છે, એનો યુઝ કરવાની છે. પેલું ઘણી વાર તમે આવું જોયું હશે, પેલું એક કાર્ટૂન, એક વ્યક્તિ સાયકલ ઉપર જતો હોય કે એની બાજુમાંથી એક સ્કૂટર વાળો નીકળે એટલે તરત એ વિચારતો હોય કે કાશ મારી પાસે સ્કૂટર હોત તો હું કેટલી ઝડપથી બધે પહોંચી જાય. એ સ્કૂટર વાળો પાછો આગળ જતો હોય ને, હવે બીજો વ્યક્તિ સ્કૂટર વાળો શું વિચારે છે તો કે એ બરાબર આગળ ગયો ને ત્યાં એની બાજુમાં એક 600cc રેસિંગ બાઇક વાળો આવીને તરત ઉભો રહ્યો, આમ જોરદાર બાઇક ઉપર. એટલે તરત પેલા સ્કૂટર વાળાને શું થયું કે આ હું આવું ખખડ પાચમ જેવું સ્કૂટર મારું
સવારે 10 કીકે ચાલુ થાય ને રગડ ઢગડ હાલે, એની બદલે આ બાઇક સીન આવે આપણો કાઠિયાવાડીમાં કહીને સિનકો પડે, એને એનું દુઃખ. પેલો બાઇક વાળા અમે જોઈને દુઃખી થાય. ત્યાં પેલો બાઇક વાળો એનાથી થોડેક આગળ જાય છે ને, ત્યાં એક કાર, એટલે તરત ઓલા બાઇક વાળાને દરરોજ આવા તડકામાં 42 ડિગ્રીમાં મારે બાઇકમાં જવાનું, એની બદલે આવી એક કાર હોય, ભલે નેનો હતી આગળ જતી હતી, પણ કે આવી કાર હોય તો સારું, જલસો થઈ જાય. એ કાર વાળો આગળ ગયો તો એને વળી પાછી કે મારી પાસે લક્ઝરિયસ કાર હોય. લક્ઝરિયસ કાર વાળો છે એ વળી એની આગળ કંઈક વિચારતો હોય કે મારી પાસે મારું પોતાનું ચાર્ટર્ડ પ્લેન હોય. એવરીવન હેઝ ધેર ઓન નીડ્સ. એ ચાર્ટર્ડ પ્લેન વાળાને પાછી કંઈક બીજી રિક્વાયરમેન્ટ હોય. એને એમ હોય કે મારી પાસે એક યોટ હોય અથવા તો 2 ચાર્ટર્ડ પ્લેન હોય, મારો બિઝનેસ આટલો હોય. Everyone has that desire. In everyone is trying to fulfill this desire. અને બધાએ આ ડિઝાયર ફૂલફિલ કરવાની છે. એટલે આ હ્યુમન ડિઝાયર જે વસ્તુઓની છે, જે સ્થળોની છે, એને કારણે પૂરી કરવા માટે એ લોકો પોતાની ડિઝાયર પૂરી કરવા માટે કોઈ પણ રૂપીસ દેવા તૈયાર છે, કોઈ પણ કાર કરવા તૈયાર છે. એટલે ડિઝાયર પૂરી કરવાનું કામ થયું. એટલે આવી એવર ઇન્ક્રીઝિંગ હ્યુમન ડિઝાયર કે જે જ્યારે ક્યાંય ખતમ જ નથી થતી. તમે પોતે વિચારો કે સવારના ઉઠી અને રાત સુધી નોર્મલ દિવસો, હમણાં લોકડાઉનના નહીં, આ દિવસોનું નહીં વિચારવાનું, પણ એને નોર્મલ ડેઝ, સવારના ઉઠી અને રાતના સુવો ત્યાં સુધીમાં કેટલી વસ્તુઓ, ખાવા પીવાની, સ્ટેશનરી, પ્રિન્ટિંગ, બરાબર છે, તમારા પોતાના આનંદ પ્રમોદ, જેમ કે મોબાઈલ ફોન, એ મોબાઈલ ફોનમાં પાછું એમાં બેક કવર હોવું જોઈએ, ને એમાં હેન્ડ્સ ફ્રી હોવા જોઈએ, હેન્ડ્સ ફ્રી વાળા પાછા 4 કલરના હોવા જોઈએ, બેક કવર આવું હોવું જોઈએ, બરાબર ને. યુ હેવ a lots of desire. To fulfill this desire requires various types of commercial and economical activities. આ બધી ડિઝાયર પૂરી કરવી પડે. And that gives rise to the business activity. એટલે હ્યુમન ડિઝાયર કે એ એવર ઇન્ક્રીઝિંગ છે. એને કારણે પૂરી કરવા માટે એ વસ્તુઓનું પ્રોડક્શન કરવું પડે, એ વસ્તુઓ તમારા સુધી પહોંચાડવી પડે, અને કેટલી વસ્તુઓ એ બધી પહોંચાડવી પડે. એટલે બિઝનેસ એક્ટિવિટી, આર્થિક પ્રવૃત્તિઓ જે કહેવાય, ધંધાકીય પ્રવૃત્તિઓ છે, એનું ડેવલપમેન્ટ થયું. which in turn has necessitated the need to increase the scale of operation so as to provide goods and services to the ever increasing needs of the growing population. Plus એમાં જેમ ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી વધતી ગઈ, બરાબર છે, એમ આપણું દુનિયા જે છે નાની થતી ગઈ, પ્લસ આપણી જરૂરિયાતો વધતી ગઈ, સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ચેન્જ થયું, વે ઓફ લિવિંગ. પેલા આપણી લાઈફ, આપણા વડવાઓ, આપણા પૂર્વજો એવું કહેતા, સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ. આપણે આમ ફોલો કરીએ પણ એને થોડું ઊંધું કરી નાખ્યું, હાઈ લિવિંગ એન્ડ સિમ્પલ થિંકિંગ. ખોટી માથાકૂટ નહીં એમ, પણ આપણી જે લાઈફસ્ટાઈલ છે એ આપણે બદલાવી. એટલે આ બધા માટે, એ બધી વસ્તુઓ ડે ટુ ડે પૂરી કરવા માટે, તમારા સુધી પહોંચાડવા માટે, આટલા મોટા જન સમુદાયને, આટલા મોટા પોપ્યુલેશનને, આટલી બધી જગ્યાએ. પેલા એવું હતું કે એક બિઝનેસમેન ગામ હોય તો એમાં એ બિઝનેસમેનની ગામની જરૂરિયાતો પૂરી કરતો હોય, એટલે બિઝનેસમેનને એટલી જ વસ્તુ બનાવવી પડે કે જેટલી ગામમાં રિક્વાયરમેન્ટ. હવે ઇઝીલી બીજા દેશમાં, બીજા સિટીમાં, બીજા રાજ્યમાં કે બીજા દેશમાં પહોંચાડી શકે છે. પ્લસ વસ્તી વધે છે, પ્લસ જરૂરિયાતો વધે છે, એને પૂરું કરવાની સંસાધનો વધે છે. એટલે બિઝનેસ એક્ટિવિટીનું ડેવલપમેન્ટ તો થાય જ છે. નાઉ to fulfill all this desire, large amount of money and modern technology, large human contribution is required, which is not possible to arrange under partnership or proprietorship. Traditional business or local level business એટલે શું, તો કે ગામમાં એક વેપારી હોય ને ગામની બધી વસ્તુઓને પૂરી કરતો હોય. હજી આજની તારીખે તમે રૂરલ એરિયામાં જાઓ, if you will visit, there are certain
small shops, and they will provide on an average all the things. each shop માં જે ડેઈલી માની લ્યો કે એ ત્યાં ઠંડા પીણા હોય કોલ્ડ ડ્રિંક્સ તો એ ત્યાં મળતા હોય, નોર્મલ ગ્રોસરીઝ કહીએ કરિયાણાની વસ્તુઓ તો એ પણ ત્યાં મળતી હોય, અને અમુક સાથે ઇલેક્ટ્રોનિક સામાન મળતું. પણ જેમ જેમ પોપ્યુલેશન વધે, જેમ લોકોની જરૂરિયાતો વધે, એમાં આ બધી રિક્વાયરમેન્ટ અને આ બધી સ્પેશિયલાઇઝ સર્વિસીસ જોઈ. સમટાઇમ્સ ઇટ મે નોટ બી પોસિબલ to provide all these in one. It is not possible to provide it by one particular person. Proprietorship or એક બે જણાનું કામ નથી, આટલા મોટા સ્કેલ ઉપર એમાં હ્યુજ મની જોઈ, ટેકનોલોજીનો ઉપયોગ, નોલેજ, લોકો વધારે જોશે કારણ કે તમારે તમારો બિઝનેસનું ડેવલપમેન્ટ કરવું. એટલા માટે એક સ્ટ્રક્ચરની જરૂરિયાત ઊભી થઈ કે જેમાં એક સાથે ઘણા બધા વ્યક્તિ કામ કરી શકે અને બધા ઓનર્સ તરીકે કરી શકે. પાર્ટનરશિપ ફર્મમાં એક પાર્ટનર હોય, એની અંડરમાં તમે 500 એમ્પ્લોઈઝ રાખી શકો, બટ they are not working as an owners, they are working as an employees. At some level there may be a lack of sense of belongingness. પણ બધા પૂર્ણ ઉત્સાહથી કામ કરે, પોતાનો બિઝનેસ સમજીને કરે, આટલા બધા લોકોની આટલી બધી જરૂરિયાતો પૂરી કરવી છે એટલે એક સ્ટ્રક્ચર, કંપની, જેનો મીનિંગ હમણાં આપણે જોઈએ કે એનો અર્થ જ છે કે એક સાથે વધારે લોકો કામ કરે અને જરૂરિયાતો પૂરી કરે. આ રીતે આખો એક કંપનીનો કન્સેપ્ટ છે એ અસ્તિત્વમાં આવ્યો. તમે જો સ્લાઇડ જોઈ શકો છો કે કંપની ઇઝ એકચ્યુઅલી derived from the Latin word come means together with or together. આપણે કાઠિયાવાડીમાં કહીએ ને ભેળું થાવું, હમણાં નહીં, બરાબર છે, અત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ. કમ મીન્સ સાથે, ભેગું, and punish means bread. Actually the word referred to an association of person or merchant men who were discussing matters and taking food together. આ એકચ્યુઅલી આખો કન્સેપ્ટ એવા ઓલામાં ડેવલપ થયો કે લોકો આપણે કહીએ ને હેપી મીટિંગ, વેપારી સંગઠન એ સાથે મળતા અને અમુક બાબતો ડિસ્કસ કરતા, ખાસ કરીને તેના બિઝનેસ રિલેટેડ, ઓરિજિનલી પ્રોપ્રાઇટરશિપ અને પાર્ટનરશિપ, બટ યર્સ એગો ધીસ કન્સેપ્ટ વોઝ ડેવલપ્ડ અને એ પોતાના બિઝનેસને લગતી અથવા અન્ય માહિતીઓની આપલે કરતા. ત્યારે એમને વિચાર આવ્યો કે આપણે ખાલી આપણા બિઝનેસની, જુદા જુદા બિઝનેસની વાતો કરીએ ત્યારે અમુક બાબતોમાં કોઈ મિસ્ટર એક્સની એક્સપર્ટાઇઝ છે, કોઈમાં વાયની, તો કેમ આપણે સાથે બિઝનેસ જ ન કરીએ? So they grouped together for the purpose of business. Actually it was the group together for some lunch or dinner for bread and butter. Now they are grouped together for business. That is also their bread and butter. So company means grouping of the people for certain specific objective. It begs its origin in law. It is an organization consisting of individuals called shareholders by virtue of holding the shares of a company, who are authorized by law to elect a board of directors and through it to act as a separate legal entity. આપણે હમણાં characteristics discuss કરીએ ત્યારે વાત કરીશું. And as regards its activities, generally the capital of the company consists of transferable shares and members have limited liability. So before going on to the any other points, let's understand this definition, some of the definition. One is from Justice Marshall. A company is an artificial being, invisible, intangible, and existing only in the contemplation of law. But the definition which is given in Wikipedia is artificial person, invisible, intangible, created by or under any law with a discrete legal personality, perpetual succession and commensal. It is not affected by the death, insanity or insolvency of an individual members. So that is all about, you can say that the meaning and definition. તમને બધાને ખબર છે કે કંપની એક એવું એસોસિએશન છે, it's a group of person joined together for carrying out some activities, and it has a separate legal entity. It is an artificial person,
And separate from its member means existence of any one member or retirement or death of any member will not affect the existence of the company. That group of person will be separately known as company. So it is an artificial person, a kutrim vyaktitva, not a natural. Sole proprietor means the person who is an individual handling the business. Partnership is a group of individuals joined together with a common objective, with a mutual understanding. But in a case of a company, they are grouped together with certain rules, regulations, with certain conditions. And it is a separate legal entity. The first characteristics, let's take it, of a company is artificial judicial person. A company comes into existence through the operation of law. તમને ખ્યાલ છે ભારતમાં અત્યારે કંપનીઝ એક્ટ 2013 ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યો છે. તો કંપની છે એનું સર્જન, પાર્ટનરશિપ ફોર્મ છે એનું ક્રિએશન કઈ રીતે થાય છે, હાઉ ઇટ ઇઝ ટુ બી ફોર્મ, તો કે બાય મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. બટ કંપની બેગ્સ ઇટ્સ ઓરિજિન ફ્રોમ ધ લો, comes into the existence through the operation of law. Therefore, incorporation of the company under the Companies Act is must. It's a group of person, પણ ખાલી તમે બધા ભેગા થઈ જાઓ, ગ્રુપ બનાવી નાખો એટલે કંપની નથી. તમારે એને કાયદાની ઓળખ આપવી પડશે. Its incorporation under the act is must. Without such registration, no company can come into the existence. એટલે કે એને એક અલગ અસ્તિત્વ, એક અલગ નામ, એક કૃત્રિમ એની ઓળખ, આઈડેન્ટિટી આપવામાં આવે. Being created by law, it is regulated as an artificial legal person. Now the second one is separate legal entity. Company is a separate legal entity and is not affected by changes in its membership. I have just told that particular point we have just discussed. Therefore, being a separate business entity, a company can contract, sue, and can be sued in its incorporated name and capacity. માની લ્યો કે તમને જો હું સમજાવું એ પહેલા, ઓનર્સ એઝ એ નેચરલ પર્સન, એક કંપની છે એબીસી લિમિટેડ, એના 3 શેર હોલ્ડર છે. જો સેપરેટ લીગલ એન્ટિટી એટલે કેવું, મિસ્ટર એ અલગ છે, મિસ્ટર બી અલગ છે, મિસ્ટર સી અલગ છે. એ તો 3 અલગ છે જ. એ ત્રણેય સાથે મળીને જે બિઝનેસ કરે છે, કંપની ફોર્મ કરીને કરે છે, ઇન્કોર્પોરેટ કરે છે, જેનું નામ છે એબીસી પ્રાઇવેટ લિમિટેડ. Now, ABC Private Limited is a different, and Mr. A, Mr. B, and Mr. C is also different. It's like that Reliance Industries Limited is a company. Now, if you have any problem with Reliance Industries Limited, you have to file the suit against Reliance Industries Limited. The shareholders, the members, the promoters of the company cannot be individually held liable for anyone. આપણે મુકેશભાઈ સામે ઇન્ડિવિજ્યુઅલી કઈ કરી શકીએ નહીં. કોઈને માની લ્યો કે જીઓ કંપની સામે વાંધો હોય કે બહુ સ્લો નેટ આપે છે, બરાબર છે, તો તમે એ કંપની સામે કઈ પણ પ્રકારની ફરિયાદ કરી શકો. એની કોઈ કન્ડિશન તમને એવું લાગે કે તમને જે કીધેલી ફૂલફિલ ન, બટ એના મેમ્બર્સ કે એના શેર હોલ્ડર્સને લાયબલ ન બનાવી શકો. અધરવાઇઝ તમે જોવા જાવ તો બધું ડિસિઝન લેવા એ વાળા એ જ છે, મેમ્બર્સ કે શેર હોલ્ડર્સ, ઓનર્સ ઇન શોર્ટ. કંપની પોતે તો ઇનવિઝિબલ છે, ઇન્ટેન્જિબલ છે, તો આર્ટિફિશિયલ છે. એની થિંક ટેન્ક એના શેર હોલ્ડર્સ, એના ઓનર્સ, એના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, but you cannot make him liable or you cannot make them liable. Plus એ ઓનર અને કંપની જુદી છે. એ કેના ઉપરથી જો આ ચાર્ટ જે આપ્યું છે પિક્ચર, the owner is a natural person, can file a suit on company. Even ઓનર ને કઈ પોતાની કંપની સામે કોઈ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો ઓનર એની સામે સ્યુટ ફાઇલ કરી શકે અને કંપની ઓનર સામે સ્યુટ ફાઇલ કરી શકે. That is the best example of separation. જો તમે બંને એક જ હો તો તમે
એ વ્યક્તિ સામે જે વ્યક્તિ એક જ છે એની સામે કેવી રીતે સ્યુટ ફાઇલ કરી શકે? બંને અલગ છે, સેપરેટ એન્ટિટી. સો કંપની એના શેર હોલ્ડર્સ એના ઓનર્સ થી અલગ છે, એટલે જ એના શેર હોલ્ડર્સ કંપનીમાંથી નીકળી જાય, રિટાયર્ડ થાય, ડેથ થાય, શેર ટ્રાન્સફર કરે, કંઈ પણ કરે, એનીવન એ કોઈ પણ વસ્તુ કરે, કંપનીના એક્ઝિસ્ટન્સને કોઈ અસર થાય નહીં. એ જ ઉપર આ ત્રીજો પોઈન્ટ છે. તમે આ બંનેને સાથે પણ લઈ શકો, સેપરેટ આઈડેન્ટિટી એન્ડ પરપેચ્યુઅલ એક્ઝિસ્ટન્સ. પરપેચ્યુઅલ એટલે સતત, અને એક્ઝિસ્ટન્સ એટલે અસ્તિત્વ. Company as it is independent of its members, it continues to be in existence. બરાબર, એ અલગ જ છે. માની લો કે મિસ્ટર એક્સ નું ડેથ થાય તો મિસ્ટર વાય ને શું અસર થાય? તો કે કઈ નહીં, મિસ્ટર એક્સ નું ડેથ થયેલું છે અથવા મિસ્ટર એક્સ સિટી થી બહાર જાય છે કે મિસ્ટર એક્સ ને કોઈ બીમારી છે તો એની મિસ્ટર વાય ને ટેકનિકલી કોઈ અસર નથી, એટલા માટે કે મિસ્ટર એક્સ અને મિસ્ટર વાય બંને અલગ છે. એમ કંપની અને એના શેર હોલ્ડર્સ અલગ છે. જો એ અલગ છે તો કંપનીનું અસ્તિત્વ, જે અસ્તિત્વ આવ્યું કેમાં, કંપની અસ્તિત્વમાં શેમાંથી આવી? લીગલ પ્રોસેસથી. હવે એનો એન્ડ પણ લીગલ પ્રોસેસથી થાય, એટલે કે એનું અસ્તિત્વ છે એ અવિરત છે, પરપેચ્યુઅલ છે. ધેન કોમન સીલ, એઝ ધ કંપની ઇઝ નોટ એ નેચરલ પર્સન. હવે આપણે હમણાં જ વાત થઈ કે કંપની તો આર્ટિફિશિયલ છે. બીજું એના ઓનર્સ છે એ સેપરેટ છે. સો whatever decisions which are taken by the company, how can you decide that this is taken by the company? Or what is the authenticity of those decisions? આ કંપનીનું છે એની કેમ ખબર પડે? So to authenticate all those decisions, there is a common seal, એક પ્રકારનો સ્ટેમ્પ, સિક્કો છે. This will be you can say that this common seal will be always on all the documents, important documents and papers. It will be affixed on all documents by the person authorized to do so, who in turn puts its signature for and on behalf of the company. ને પછી એની બદલે જેમ કેમ તમે મને કઈ એવું કયો કે પતંજલિ, આમાંથી ઘણા સ્ટુડન્ટ્સ ને ક્યારેક હોસ્ટેલમાં ઘરે હોસ્ટેલમાં લેટ થવાનું હોય અથવા તો કંઈક પેલું હોય તો ક્લાસનો લેટર, ક્લાસમાં એક્સ્ટ્રા લેક્ચર્સ હોય ને તો હોસ્ટેલમાં દેવાનું હોય, તો હું એક કોરા કાગળ ઉપર એમ લખીને આપી દઉં કે ભાઈ આ સ્ટુડન્ટને આજે લેટ થશે. એવું ન ચાલે, મારે કોના ઉપર દેવું પડે? પતંજલિ ઇન્સ્ટિટ્યૂટના લેટર પેડ ઉપર, અને પછી અમારો એક સ્ટેમ્પ એને મારી દેવો પડે. ધેટ વિલ મેક ધેટ લેટર ઓથેન્ટિકેટ. જો કોરા પેજ ઉપર ચાલતું હોય તો તમે એવો લેટર લેવા માટે અમારી પાસે આવો જ નહીં, ત્યાં તમે જ લખીને આપી દો તમારા રેક્ટરને, બરાબર છે. એટલે એવા કેસમાં કોમન સીલ એને રિલાયેબલ ઓર ઓથેન્ટિકેટ બનાવે. તમે બીજા શબ્દોમાં એવું કહી શકો કે કોમન સીલ આર એકચ્યુઅલી બોડી પાર્ટ્સ ઓફ ધ કંપની. એના દ્વારા જ કંપની બધા નિર્ણયો લઈ શકે. The next one is very important point, and all of you are very well aware with that. It is a limited liability. The problem with the partnership firm is unlimited liabilities. Liability of the partners are joint and several. Partners are jointly and severally liable. જો પાર્ટનરશિપ ફર્મનું કઈ ડેટ હોય, લાયબિલિટી હોય, તો એ પાર્ટનર્સ વચ્ચે વેચાય. માનો કે કોઈ એક પાર્ટનર છે એ સપોઝ ઇન્સોલ્વન્ટ થાય છે, તો જે લાયબિલિટી ફર્મની છે એ બીજા પાર્ટનર્સે બેર કરવી પડે. માની લો કે 3 પાર્ટનર છે અને 2 ઇન્સોલ્વન્ટ થઈ જાય છે અને ફર્મની લાયબિલિટી હજી છે, even personal assets of the solvent partner is liable. Personal assets of the solvent partners are liable for discharging the debt of the partnership firm. એટલે પાર્ટનરની લાયબિલિટી તો અનલિમિટેડ જ છે. હવે મેં જ્યારે શરૂઆત કરી ત્યારે તમને કીધું કે ઘણા બધા લોકો સાથે મળે છે, આ જ સિટીના હોય, બીજા સિટીના હોય,
જુદી જુદી બિઝનેસ પ્રવૃત્તિ કરવા માટે કંપની સ્ટ્રક્ચર બનાવ્યું, ઇવન ઓળખતા પણ ન હોય એકબીજાને, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ ઇન શોર્ટ ન હોય, અને મળ્યા હોય, તો એમાં ક્યારેક એવું થાય કે કોઈ એક છે એ કંઈક ફ્રોડ કરી અને આપણે તો એના ઉપર વિશ્વાસ મૂકીને આપણને નુકસાન પહોંચાડે, કંપની આપણે બનાવી. પણ એવા કેસમાં આ લોકોએ કીધું કે લિમિટેડ લાયબિલિટી, જ્યારે તમે કંપની, આ એનું મેઇન આ કેરેક્ટરિસ્ટિક કંપનીના એક્ઝિસ્ટન્સ માટે જરૂરી છે કે લાયબિલિટી ઓફ એવરી શેર હોલ્ડર, જે લોકો એમાં કન્ટ્રીબ્યુટ કરે એ બધાને આપણે શેર હોલ્ડર કહીએ, એની લાયબિલિટી લિમિટેડ છે, પાર્ટનર જેવું નહીં, ટુ ધ એમાઉન્ટ he has agreed to pay to the company on the shares allotted. માની લો 10 રૂપિયાનો શેર છે અને એવા મેં 1 લાખ શેર લીધા છે, તો મારે ટોટલ મારી લાયબિલિટી 10 lakhs રૂપીસની થાય. 10 lakhs રૂપીસથી ઉપર 1 રૂપિયો મારે દેવાનો થતો નથી, પછી ભલે કંપનીની ગમે તેવી પરિસ્થિતિ હોય. લિમિટેડ લાઈન, માની લ્યો કે મેં એ શેરના ઓલરેડી રૂપીસ આપી દીધા છે 10 એ 10, ઓકે, 10 lakhs રૂપીસ મારે દેવાના હતા અને મેં ઓલરેડી એ આપી દીધેલા છે, તો હવે કંપની તરફ મારી કોઈ લાયબિલિટી નથી. આવું પાર્ટનરશિપ ફોર્મમાં ન કહી શકાય, ત્યાં અનલિમિટેડ લાયબિલિટી છે, જ્યારે અહીંયા કંપનીની લાયબિલિટી મેક્સિમમ કેટલી છે ખબર છે? ટુ ધ એક્સટેન્ટ ફેસ વેલ્યુ ઓફ ધ શેર. અને અધરવાઇઝ તમે શું કહી શકો કે અપ ટુ ધ એક્સટેન્ટ અનપેઇડ વેલ્યુ. 10 રૂપિયાનો શેર હોય ને 4 રૂપીસ તમે પે કરેલા હોય, 10 રૂપીસનો શેર છે, યુ હેવ પેડ 4 રૂપીસ એન્ડ 6 રૂપીસ is to be paid. હવે મેક્સિમમ તમારે 6 રૂપીસ દેવાના થાય. And next one is separation of ownership and management. સેપરેશન એટલે અલગ. જનરલી તમે જોયું હશે, આમાંથી ઘણા બધા સ્ટુડન્ટ્સને પોતાનો બિઝનેસ હશે, પ્રોપ્રાઇટરી એના પેરેન્ટ્સને, પ્રોપ્રાઇટરી ઓર પાર્ટનરશિપ. તો કેવું હોય કે ઓનર એ તમારા ફાધર, માની લો કોઈને શોપ છે તો ઓનર એ તમારા ફાધર છે, અથવા એલ્ડર બ્રધર છે, અથવા અંકલ છે. અને મેનેજમેન્ટ એટલે કે જે કઈ નિર્ણયો લેવાના છે, કંટ્રોલ એન્ડ મેનેજમેન્ટ, એ પણ એ જ કરે છે. બટ is the company structure, is in the case of company structure, the main thing is scale of operation. એટલા મોટા સ્કેલ ઉપર કંપની કામ કરતા હોય, પ્લસ ઇટ્સ એ ગ્રુપ ઓફ પર્સન. So it is not possible for everyone to become owner and as well as to become manager. So in the case of the company, ownership and management are generally different. Owners are shareholders, all of you are very well aware. They will appoint some experts, some person who has a knowledge of the business, who are the expert in the field. They will appoint, shareholders will appoint them, some of the person, to manage the business. Suppose I am a shareholder of Reliance Industries Limited, so I am the owner, but I am not in management. The shareholders have appointed certain board of directors, managers, to carry out the business. So in the case of the company, it is one of the important characteristics that owners are separate and managers are also different. Ownership and management બે અલગ વ્યક્તિના હાથમાં હોય. Not a citizen, these are the miscellaneous. As a company is an artificial person, it cannot enjoy the citizen rights and duties. One of the very important thing is transferability of shares. Now understand, there is one partnership firm, ABC partnership. Mr. A, Mr. B and Mr. C are 3 partners. એક partnership firm છે, એમાં 3 પાર્ટનર છે, A, B અને C. હવે B ને ફર્મ માંથી નીકળી જવું છે અને મિસ્ટર F ને લઈ આવો છે. B wants to get retirement from the firm and he wants to introduce Mr. F. Do you think Mr. B can sell his right in partnership firm to Mr. F? Mr. B કે ચલો હવે કાલથી હું નહીં, મારી બદલે F આવશે. This is not possible because partnership firm is a mutual association. Mr. B can retire from the firm,
but he cannot transfer his right, he cannot transfer his ownership to other person. Now the same example with company ABC Limited. Mr. A, Mr. B and Mr. C, there are 3 shareholders. Now Mr. B wants to transfer his shares, and along with his shares he is transferring the ownership. This is possible. Possible che, because in the case of the company, your ownership is represented through your shares, through your investment in the company. And when you will transfer the shares, you are transferring the ownership. So it's very easy for transferring the ownership in the case of company. However, in case of private limited company, there are certain limitations. But in public, the shares can be freely transferable. Even you have a knowledge that these shares are listed on a recognized stock exchange and it can be transferred anywhere. Then such company has to, as per the Companies Act, has to compulsorily maintain the books of accounts. Not only to maintain those books of accounts, but has to prepare the financial statements as per the Companies Act. Then company has to get its accounts periodically audited. મિત્રો તમને કદાચ ખબર હશે કે કંપનીએ, દરેક કંપનીએ ઓડિટ કરાવવું ફરજિયાત છે. અને કોના દ્વારા? થ્રુ ધ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ. Even proprietary concern and partnership firm has to get its books of accounts audited, but under certain special act like Income Tax Act, and in that case also under specific situation. For an example, if turnover is beyond 2 crore, તમારા બિઝનેસ નું ટર્નઓવર 2 કરોડ થી વધારે હોય ને, તો ઇન્કમ ટેક્સ એક્ટ પ્રમાણે ઓડિટ કરાવવું. પણ કંપનીએ તો કંપનીઝ એક્ટ પ્રમાણે જ ગમે તેવી કંપની, નાની મોટી, ટર્નઓવર 25,000 નું હોય કે 5 કરોડ નું, company has to get its books of account audited. In the business, the activities of the companies are very transparent. Right of access to information, this is one of the very important. This is not again in the case of proprietary and partnership. The right of the shareholder of a company to inspect its books of accounts, with the exception of books open for inspection under the statute, is governed by the articles of association. The shareholders have a right to seek information from the directors by participating in the meetings. You can ask the question, you have a right to check books of accounts, inspect the books of accounts, which is not in case of other popular forms of the business. So this is all about the characteristics, most important characteristics we have discussed. આજે અહીંયા સુધી આપણે રાખીએ. કાલે again types of capital and other theory points કરી અને આપણે તરત જ કંપની એકાઉન્ટ્સના સમ શરૂ કરીશું. તો આવજો, ભણતા રહેજો, ઘરમાં જ રહેજો, બહાર જાતા નહીં. આવજો.